dismantling of tent. હવે આ વિશ્વના મહાન કેમ્પ રેસિડન્ટ્સ પોતાના ટેન્ટને ડિસમેન્ટલ કરે છે. Do we need to say thank you to the tent? Yeah, we need to. Yeah. We took the photo with them With- like this. Yeah, we. તો પછી વાવે જોઈએ ગાડીમાં તમારી પેક કાઢવું પડશે. પેક કાઢવું પડશે. આઈડિયા લઈ લે. હીરા લઈ આવ તો. બોલો તો હતી ગાડી પેલા કવર લઈ લે ઉભારી ઉભારી વિક્રમભાઈ પણ અંદર ફાનસ રહી રમવાને કામ આવ્યું હોય લીધા પૈસા કરી દઈએ આપણે પકડી છે ને રાત પડી લઈ લે આ બેટ લઈ લ્યો તો ચાલ ચાલ છેડા જીલો છેડો વિક્રમભાઈ છેડો બાકીનું બધું અંદર ખાલી આ આજે ને બ્લેકી જ બહાર છે આ પિનથી પકડો હોલ્ડ નીચે મૂકો હોલ્ડ અગેન કઈ બાજુ ને આ ટેન્ટ સંકેલાઈ ગયો. Our temporary residence now packed and ready to go. Yeah, you can do that. અહીંના ટેન્ટો ઉપડી ગયા. પેલી સાઈડ મારી વેન છે એ પછીના ટેન્ટો બી ઉપડી ગયા જ્યાં અમે રહેલા હતા. આ અમારી વેન છે. હું ગાડીમાં સૂતો હતો. આગળ વિક્રમભાઈની કાર છે. હવે 9:15 થયા છે સવારના અને આ બધા ટેન્ટો હળવે હળવે ઉપડવાની તૈયારીમાં છે.